कुछ और हो, कुछ और हो, कुछ और हो। अरे नायक नहीं खलनायक हुए, जुल्मी बड़ा दुखदायक हूँ। मेरा खास खरेखर आ गीत વિલેશભાઈ મારા જોડે જેટલું પણ બન્યું છે અને મને આ લાઈનમાં એટલે કે સંગીતની દુનિયામાં આ મને 13મું વર્ષ ચાલે છે અને સતત 7-8 વર્ષથી એક જ ધારી અને એક જ લાઈનમાં જો આટલી નામના મેળવી હોય તમારા બધાનો પ્રતાપ અને તમારા બધાનો સપોર્ટ બહુ રહ્યો છે એટલા માટે ખાસ જે કોઈને ગમું છું એના માટે તો હું છું જ, પણ જેને નથી ગમતી અને જેને પસંદ નથી આવતી હું આ એવા દુશ્મનો માટે ખાસ અને એમના માટે આ ભાઈ વિડીયો ઉતારજો ને નોંધ લેજો એટલા માટે। अरे मैं भी शराफत से जीती मगर मुझको शरीफों से लगता था डर, सबको पता था मैं कमजोर हूँ इसलिए आज मैं कुछ और हूँ, कुछ और हूँ, कुदरत कुछ और हूँ।